છોટાઉદેપુર જિલ્લામાં ધોરણ 12માં વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ 3 નંબરે આવેલી વિદ્યાર્થીનીઓને તેમના ઘરે જઈને જિલ્લા શિક્ષણ અધિકારી અભિનંદન પાઠવ્યા. છોટાઉદેપુર જિલ્લામાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ 3 આવેલી વિદ્યાર્થીનીઓને બોડેલીના તેમના ઘરે જઈ જિલ્લા શિક્ષણ અધિકારી અભિનંદન પાઠવ્યા. બોડેલી પહોંચેલી પ્રથમ 3 વિદ્યાર્થીનીઓને ઘરે જઈ અભિનંદન પાઠવ્યા. છોટાઉદેપુર જિલ્લામાં યોજાયેલ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં સારો દેખાવ કરનાર પ્રથમ 3 વિદ્યાર્થીનીઓને જિલ્લા શિક્ષણ અધિકારી ઘરે જઈ અભિનંદન સહ આગળની કારકિર્દી માટે શુભેચ્છા પાઠવી હતી. 12મીના રોજ સમગ્ર રાજ્યમાં અભ્યાસ કરતા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓના પરિણામ ઓનલાઈન મૂકવામાં આવેલ, જેમાં દર વર્ષની સરખામણી આ વર્ષે સારું પરિણામ જિલ્લા કક્ષાએ મળી આવતા સમગ્ર જિલ્લામાં ખુશી જોવા મળી હતી. છોટાઉદેપુર જિલ્લાના ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં સારો દેખાવ કરી અને જિલ્લાના પ્રથમ 3 ટોપર્સ બનેલી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના પગલે ભાગરૂપે આજે જિલ્લા શિક્ષણ અધિકારી KB પાંચાણી દ્વારા તેઓના ઘરે બોડેલી ખાતે જઈ અભિનંદન પાઠવી અને આગળના ભવિષ્યમાં ખૂબ પ્રગતિ કરો તેમજ બોડેલી સહિત છોટાઉદેપુર જિલ્લાનું નામ રોશન કરો તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાનું દર વર્ષ રહેનારું 30% આસપાસ પરિણામ આ વર્ષે 47% ઉપર પહોંચતા શિક્ષણ આલમમાં ખુશી વ્યાપેલી જોવા મળી આવી હતી. બોડેલી ગામની ત્રણેય ટોપર્સ બોડેલીની સિરોલાવાલા હાઈસ્કૂલના છે. આ સાથે આ ત્રણેય ટોપર્સ જિલ્લાની દીકરીઓ બની આવેલ છે, ત્યારે દરેક મહિલા માટે એક પ્રેરણારૂપ સંદેશ છે કે મહિલા પણ દરેક ક્ષેત્રમાં જો તે મક્કમતા સાથે કાર્ય પાર પાડે તો તે ધાર્યું પરિણામ મેળવી શકે તેમ છે, જેમાં કોઈ જ બેમત નથી. જિલ્લામાં પ્રથમ 3 વિદ્યાર્થીનીઓને જિલ્લા શિક્ષણ અધિકારીએ ઘરે જઈ અભિનંદન સહ આગળની કારકિર્દી માટે શુભેચ્છા પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન મંસૂરી, બોડેલી, છોટાઉદેપુર. ગઈકાલે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 12 સાયન્સનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ 3 ક્રમાંકે આવનાર તમામ દીકરીઓ છે. એનું અમને ખૂબ જ ગૌરવ થાય છે. સરકારશ્રીના પ્રયત્ન સતત રહ્યા છે કે કન્યા કેળવણીને પ્રોત્સાહન મળે. આ પરિણામ જોતાં એવું લાગી રહ્યું છે કે સરકારશ્રીના પ્રયત્નો ધીમે ધીમે સાર્થક થઈ રહ્યા છે અને હજુ મને આશા છે કે દીકરીઓ વધારે ને વધારે આગળ વધે. કોઈ પણ ક્ષેત્ર એવું બાકી ના રહે કે જ્યાં દીકરીઓનું પ્રતિનિધિત્વ ના હોય. એટલે આજે અમે મારી ટીમ અને સ્કૂલની ટીમ, બંને ટીમ, આ ત્રણે ત્રણ દીકરીઓના ઘરે એમને શુભેચ્છા પાઠવવા માટે આવ્યા છીએ અને આગળ પણ મને આશા છે કે ધીમે ધીમે છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ આવતા વર્ષે થોડું આનાથી પણ સુધરે એના માટે થઈ અને અમે નવા સત્રથી જ એક ચોક્કસ એક્શન પ્લાન સાથે કામ કરીશું અને એના ઉપર અમલ કરીશું અને જેનાથી આવતા વર્ષે ફરી ધોરણ 12 સાયન્સનું પરિણામ હાલમાં જે આવ્યું છે એના કરતાં થોડું આગળ વધે એના માટેના અમારા પૂરેપૂરા પ્રયત્નો રહેશે. ક્રિષ્ના પાજાણી, ઇન્જા જિલ્લા શિક્ષણાધિકારી, છોટાઉદેપુર. ઓકે, ફાઇન. હું સેટ HH સિરોલાવાલા હાઈસ્કૂલમાં ભણું છું. મારું નામ પાંડે આંચલ સંતોષભાઈ છે. હું 12મા ધોરણમાં અભ્યાસ કરું છું અને બાયોલોજી ગ્રુપ લીધું હતું. મારો શાળામાં અને જિલ્લામાં પ્રથમ ક્રમાંક આવ્યો છે તેનું મને ખૂબ જ ગર્વ છે અને આશરે હું મારી શાળાના આચાર્યશ્રી JR શાહ સાહેબ તથા શાળાના શિક્ષકોને આપીશ અને સાથે સાથે હું કોરોના કાળમાં બરાબર ભણી ના શકી શાળાના શિક્ષકો સાથે, તેમ છતાં એ લોકોએ ખૂબ જ સહકાર આપ્યો છે અને સાથે સાથે હું ઓનલાઈન પણ અભ્યાસ કરતી હતી અને ઓનલાઈનમાં જે મને ટીચરો મળ્યા છે એ પણ ખૂબ જ સારા હતા અને એમના કારણે જ મારા આટલા બધા આજે ટકા આવ્યા છે. જિલ્લામાં પ્રથમ ક્રમાંક હું પ્રાપ્ત કર્યો છે અને મને આજે ખૂબ જ આનંદ થાય છે કે જિલ્લાના શિક્ષણ અધિકારી ક્રિષ્ના મેડમ મને મળવા આવ્યા છે, તેનું મને ખૂબ જ ગર્વ થાય છે. તું આગળ શું કરવા માંગે? હું આગળ MBBS કરવા માંગુ છું. MBBS કરવાનું પાછળનું કારણ શું? MBBS પહેલેથી એમ, જ્યારે હું 9મા ધોરણમાં આવી ત્યારે જ મારી ઈચ્છા થઈ ગઈ હતી કે હવે મારે MBBS કરવું છે. ઇન્ટરેસ્ટ હતો મને MBBSમાં.